સો હેલો દોસ્તો, કેમ છો? મજામાં? તો ફ્રેન્ડ, આજનો વિડીયો છે કે તમે કંઈક આ ટાઈપે તમારા ફોટાનું બેકગ્રાઉન્ડ કઈ રીતે ચેન્જ કરી શકો છો, એ પણ સ્નેપસીડ એપ્લિકેશન. સિમ્પલી ફ્રેન્ડ, વિડીયો બહુ જ ઇન્ટરેસ્ટિંગ થવાનો છે, તો તમે અમારા વિડીયોના એન્ડ સુધી બન્યા રહો. અને જો ફ્રેન્ડ તમને અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ફટાફટથી સ્ટાર્ટ કરી લઈએ આજના કમાલના વિડીયાને. તો ફર્સ્ટ ઓફ ઓલ તો ફ્રેન્ડ શું કરવાનું છે તમારે? ફર્સ્ટ ઓફ ઓલ આપણા ફોટો છે તેને સ્નેપસીડ એપ્લિકેશનમાં અહીંથી શેર કરવાનો. ઓકે ફ્રેન્ડ, તો સિમ્પલી અહીંથી આપણા ફોટાને શેર કરી દઈએ સ્નેપસીડ એપ્લિકેશનમાં. તો સિમ્પલી ફ્રેન્ડ જોઈ શકો છો કે અહીંયા આપણો ફોટો સ્નેપસીડ એપ્લિકેશનમાં ઓપન થઈ ગયો છે. અહીંયા ફર્સ્ટ ઓફ ઓલ શું કામ કરવાનું છે? અહીંયા આપણે એ કામ કરવાનું છે કે આપણું બેકગ્રાઉન્ડને એડ કરવાનું છે. તો સિમ્પલી બેકગ્રાઉન્ડ એડ કરવા માટે જવાનું છે પેનવાળા આઇકનમાં. તમે જોઈ શકો છો ટૂલ્સનો ઓપ્શન મળી જશે, ત્યાં કરવાનું છે ક્લિક. ત્યારબાદ તમારે નીચે સ્લાઇડ કરી લેવાનું છે કંઈક આ ટાઈપે. ત્યારબાદ અહીં તમને મળી જશે ડબલ એક્સપ્લોઝરનો ઓપ્શન. તો સિમ્પલી અહીંયા ડબલ એક્સપ્લોઝર પર કરવાનું છે ક્લિક કંઈક આ ટાઈપે. તો સિમ્પલી અહીંયા જવાનું છે પ્લસવાળા આઇકન ઉપર. તો તમારી ગેલેરી અહીંયા ઓપન થઈ જશે. તો સિમ્પલી ગેલેરીમાંથી તમારી બેકગ્રાઉન્ડને સિલેક્ટ કરી લેવાનું છે. તો સિમ્પલી ફ્રેન્ડ અહીંયા જે બેકગ્રાઉન્ડ હું યુઝ કરું છું, સિમ્પલી તેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, તો તમારે આસાનીથી ડાઉનલોડ કરી લેવાની છે. તો સિમ્પલી કંઈક આ ટાઈપે બેકગ્રાઉન્ડ એડ થયા બાદ અહીંયા જવાનું છે તમારે થર્ડ નંબરવાળા ટૂલમાં. તમે જોઈ શકો ત્રીજા નંબરનું ટૂલ ઓપેસિટીનું છે, તેને કરવાનું છે ક્લિક આ ટાઈપે. ત્યારબાદ આની છે ઓપેસિટી એને 100 કરી દેવાની છે. આ લાઇનને આખી પૂરી ફૂલ કરી દેવાની છે. ત્યારબાદ અહીંથી આપણે ડન કરી દેવાનું છે. તો સિમ્પલી તમે જોઈ શકો છો કે આ ટાઈપે તમારું બેકગ્રાઉન્ડ થઈ જશે. તો સિમ્પલી જે પાછળનું બેકગ્રાઉન્ડ છે ને એને ઇરેઝ કરવા માટે સિમ્પલી આપણે જવું પડશે એડિટવાળા ઓપ્શનમાં. તો ઉપર તમને જોઈ શકો શેરનું બટન છે, તેની બાજુમાં તમને મળી જશે એડિટનો ઓપ્શન. તો સિમ્પલી ત્યાં જવાનું છે એડિટ ઉપર. ત્યારબાદ અહીંયા વ્યૂ એડિટ પર સિમ્પલી. ત્યારબાદ અહીં ડબલ એક્સપ્લોઝર પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ અહીં પેનવાળા આઇકન પર. તો સિમ્પલી કંઈક આ ટાઈપનો તમારો ફરીથી નોર્મલ ફોટો થઈ જશે. તો સિમ્પલી અહીંયા આપણે બેકગ્રાઉન્ડને કરવાનું છે ફિલ કરવાનું હોય. તો સિમ્પલી બેકગ્રાઉન્ડ ફિલ કરવા માટે સિમ્પલી કંઈક આ ટાઈપે પેન ટૂલથી મદદથી આ ટાઈપે તમારું પૂરું બેકગ્રાઉન્ડ અહીંયા ફિલ કરી દેવાનું છે. અહીંયા હું ફટાફટથી ફિલ કરી લઉં છું. સો ફાઇનલી દોસ્તો જોઈ શકો છો કે અહીંયા આપણું બેકગ્રાઉન્ડ થઈ ગયું છે કમ્પ્લીટ. પણ કંઈક આ ટાઈપે તમારો પેન ટૂલના મદદથી આ ટાઈપે મિસ્ટેક થાય છે. સિમ્પલી એને સુધારવા માટે તમારે ડબલ એક્સપ્લોઝરનો ઓપ્શન આપેલો છે, સિમ્પલી તેને કરી દેવાનું છે અહીંયા 0. ઓકે ફ્રેન્ડ, ત્યારબાદ 0 કર્યા બાદ કંઈક આ ટાઈપે તમે કરશો તો જે તમારો મોડલનો પાર્ટ હતો એ પાછો ફરીથી આવી જશે કંઈક આ ટાઈપે. તો કંઈક આ ટાઈપે તમારે બેકગ્રાઉન્ડને ચેન્જ કરી લેવાનું છે અહીંયા. ઓકે ફ્રેન્ડ, ત્યારબાદ અહીંથી રાઇટ માર્ક આપણે ક્લિક કરી દઈએ અને અહીંથી બહાર નીકળી જઈએ. તો સિમ્પલી ફ્રેન્ડ જોઈ શકો છો કે અહીંયા આપણું બેકગ્રાઉન્ડ થઈ ગયું છે. ત્યારબાદ શું કરવાનું છે? ત્યારબાદ આપણે એમાં એક ફિલ્ટર યુઝ કરવાનું છે. તો સિમ્પલી ફિલ્ટર યુઝ કરવા માટે અહીંયા જવાનું છે તમારે ઉપરવાળો ઓપ્શન છે, બીજા નંબરનો દેખાય છે ત્યાં જવાનું છે. ત્યારબાદ સિમ્પલી અહીંયા યુઝ કરી લેવાનું છે તમારે 5મા નંબરનું આ ફિલ્ટર જોઈ શકો છો. આ ફિલ્ટરને તમારે અહીંયા યુઝ કરી લેવાનું છે કંઈક આ ટાઈપે. તો તમારા ફોટામાં ઓટોમેટિક કંઈક ટાઈપની સાઇન આવી જશે. તમે જોઈ શકો છો અહીંયા આપણા ઓટોમેટિક આપણા ફોટામાં સેચ્યુરેશન વધી ગઈ છે અને ફોટામાં કંઈક અલગ ટાઈપની ટોન આવી ગઈ છે. તો આપણે અહીં રાઇટ માર્ક પર ક્લિક કરી દઈએ અને અહીંથી બહાર નીકળી જઈએ. તો સિમ્પલી ફ્રેન્ડ આપણે ફિલ્ટર યુઝ કર્યા બાદ સિમ્પલી જે તમારા ફેસ ઉપર સેચ્યુરેશન આવે છે તેને કાઢવા માટે સિમ્પલી તમારે જવાનું છે ટૂલવાળા ઓપ્શનમાં. ઓકે ફ્રેન્ડ, ટૂલવાળા ઓપ્શનમાં ગયા બાદ અહીં તમારે યુઝ કરવાનું છે સિલેક્ટિવ ટૂલને. કંઈક આ ટાઈપે સિલેક્ટિવ ટૂલ ઉપર ક્લિક કરી દઈએ. ત્યારબાદ સિમ્પલી અહીંયા ફેસ ઉપર કંઈક આ ટાઈપે તમારે સિલેક્ટિવ ટૂલને રાખવાનું છે. 2 ફિંગરની મદદથી ફેસને સિલેક્ટ કરી લેવાનું છે. ત્યારબાદ કંઈક આ ટાઈપે ઉપર સ્લાઇડ કરી લેવાનું છે. તમને અહીંયા ઘણા બધા ઓપ્શન મળી જશે. તો સિમ્પલી જે તમને ત્રીજા નંબરનું દેખાય છે સેચ્યુરેશન, તો સિમ્પલી એનો અહીંયા માઇનસ કરી દેવાનું છે. તમારે ફેસ ઉપર કલર આવે તે અહીંથી તમારે હટી જશે કંઈક આ ટાઈપે. ફેસ ઉપર ને હાથ ઉપર બંને ઉપર આપણે કરી લઈએ કંઈક આ ટાઈપે. અને અહીંથી આપણે ડન કરી દઈએ. તો ફ્રેન્ડ સિમ્પલી જોઈ શકો છો અહીંયા આપણું બેકગ્રાઉન્ડ એન્ડ ફોટામાં સાઇન પણ આવી ગઈ છે. હવે આપણું લાસ્ટ કામ આવે છે ફેસને સ્મૂથ કરવા માટેનું. તો સિમ્પલી ફેસ સ્મૂથ કરવા માટે આ ફોટાને આપણે લઈ જવું પડશે autodesk સ્કેચબુકમાં. ઓકે ફ્રેન્ડ, તો સિમ્પલી આ ફોટાને આપણે અહીંથી શેર કરી દઈએ autodesk સ્કેચબુક એપ્લિકેશનમાં.
તો સિમ્પલી પણ જોઈ શકો છો કે અહીંયા આપણો ફોટો ઓટોડેસ્ક સ્કેચબુકમાં આવી ગયો છે. સિમ્પલી ફેસ સ્મૂથ કરવા માટે શું કરવાનું છે, તમારે અહીં જવાનું છે ત્રીજા નંબરના ટૂલમાં. તમે જોઈ શકો છો આ ત્રીજા નંબરનું ટૂલ ઉપર કરી દેવાનું છે ક્લિક. તો કંઈક આ ટાઈપે તમે પોતાની લાઇબ્રેરીમાં આવી જશો. તો સિમ્પલી લાઇબ્રેરીમાં આવ્યા બાદ તમને અહીંયા મળી જશે સ્માજનો ઓપ્શન. સિમ્પલી લખેલું છે સ્માજ, ત્યાંથી લાસ્ટ છે થર્ડ વાળો આ ટૂલ તમારે સિલેક્ટ કરી લેવાનું છે. ત્યારબાદ જવાનું છે એની સેટિંગમાં. સેટિંગમાં તમારે જોઈ શકો છો ફ્લો 7 અને સ્ટ્રેન્થને 8 રાખવાની છે અને ફાઇલ અને એ સાઇઝ તમારા ફોટાના હિસાબથી તમારે અહીંયા સેટ કરવાની છે કે કેટલી આપણે અત્યારે રાખી દઈએ અને કંઈક આ ટાઈપે આપણે ફેસને સ્મૂથ કરી લઈએ. તો ફ્રેન્ડ જોઈ શકો છો અહીંયા ફેસ પણ આપણો આસાનથી થઈ ગયો. તો સિમ્પલી આ ફોટાને સેવ કરવા માટે જવાનું છે 3 ડોટ વાળી લાઇનમાં ઉપર જે ફર્સ્ટ નંબરની દેખાય છે ત્યાં, ત્યારબાદ શેર, ત્યારબાદ અહીં સેવ ટુ ગેલેરી. તો તમારે ફોટોમાં જે આ ડિવાઇસમાં છે એ ફોટો સેવ થઈ જશે. તો બસ ફ્રેન્ડ આપણો વિડીયો બસ અહીંયા સુધી જતો. જો તમને અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મળીએ ગાઈસ આપણે આગલા વિડીયોમાં.